ને કુટુંબથી દૂર રહીને વરસાદ, ગરમી અને ઠંડી જેવી ઋતુઓમાં પણ કચ્છ રણની સરહદ પર તૈનાત એવા બીએસએફના ફરજ બજાવતા વીર જવાન માટે સુરતથી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશનની ટીમ દ્વારા 500 મીઠાઈના બોક્સ તેમજ ગિફ્ટ સાથે બોર્ડર પર પહોંચીને જવાનો સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કચ્છની બોર્ડર ઉપર હતા ત્યાં આપણા જે વીર જવાનો આપણે દેશની રક્ષા કરે છે તેને અમે મીઠાઈના પેકેટ અને જીવન જે ચીજવસ્તુની 500 કીટ આપીને આવ્યા. અમારી ટીમની સાથે જ્યારે અમે આખો દિવસ એ લોકો સાથે ટાઈમ પસાર કર્યો ત્યારે ખૂબ આનંદની લાગણી હતી. ત્યારે એમ થયું કે ખરેખર આ લોકો આપણા સાચા હીરો છે. પોતે પોતાના કુટુંબથી દૂર રહીને આપણી રાત દિવસ રક્ષા કરે છે ત્યારે આવા હીરોને ખરેખર સલામ કરવાનું મન થાય. આખો દિવસ જ્યાં 1000 કિલોમીટરની આપણી સરહદ છે, પોતાના બાળ બચ્ચા, પોતાની પત્ની, મા બાપને મૂકીને જ્યારે આ લોકો પોતે આવી રક્ષા કરે છે ત્યારે ખરેખર આ લોકોને બિરદાવવાનું મન થાય છે. ફરી ફરી આપની ચેનલની માધ્યમથી હું એવું કહેવા માગું છું કે ભારતના તમામ નાગરિકોને કે આપણે ખરેખર આ સૈનિકો માટે જેટલું કર્યું તેટલું ઓછું છે. અને મને બીજી એક વાત બહુ ગમી, એના સાર્જન્ટે એવી વાત કરી કે ગુજરાતની અંદર જે સૈનિકો માટે કાર્યવાહી થાય છે એ આખા ભારતની અંદર થતી નથી, ત્યારે ખરેખર ખૂબ લાગણી થઈ ગુજરાતના એક નાગરિક તરીકે.